ભારત સરકાર રૂની આયાત કરી રહી છે. ઓસ્ટ્રેલિયામાંથી 2,50,000 રૂની ઘાસડીની આવક કરી રહ્યા છે. આપ છો જાણો છો કે ભારતનો કપાસ 1,500ના ભાવે પણ સડી રહ્યો છે અને ખેડૂત પ્રત્યે સરકારની નીતિ રીતિ આપ સૌ જાણો છો. ભારતનું નાનું છોકરું પણ જાણે છે કે ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે. જો આ એક બેન, નાનકડી એવી બેન, ખેડૂત પર કેવા અત્યાચાર અને કપાસના ભાવ અંગે સરસ મજાની વાત કરે છે તે તમે ધ્યાનથી સાંભળો અને જુઓ, અને આ બેનને એક લાઇક આપી અને સપોર્ટ કરજો, અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને મુલાકાત કરતા રહેજો, અને આ દીકરી માટે એક લાઇક ચોક્કસ કરજો, અને વિડીયો ગમે તો અન્યને શેર કરશો. ગુજરાત બંધુ FFG યુટ્યુબ ચેનલ દ્વારા ભંડેરી મિશ્રીબેનને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. હું ખેડૂત પુત્રી ભંડેરી મિશ્રી. આ વિડીયો તમે 10 વ્યક્તિને ફોરવર્ડ કરજો, જેથી આ વિડીયો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે. આજે હું એવા સમુદાય વિશે વાત કરવા જઈ રહી છું જેનો ઉપયોગ રાજકારણીઓ કકપુતળીની જેમ કરી રહ્યા છે. નથી સિટીની પબ્લિકે સાથ આપ્યો, નથી દેશની સરકારે સાથ આપ્યો, એ છે આજનો ખેડૂત. જો હું તમને કપાસના ભાવની વાત કરું તો આજનો કપાસનો ભાવ 1,600 રૂપિયા છે, જે 2015માં કપાસનો ભાવ 1,400 રૂપિયા હતો. 10 વર્ષની અંદર ફક્ત 15% જ વધારો થયો છે, જેની સામે સરકારી કર્મચારીઓનો પગાર 2015માં 5,000 હતો, જે આજે 30,000 થી 40,000 થયો છે. સ્કૂલની ફી 2015માં 5,000 હતી, જે આજે 25,000 થઈ છે. ખેતીમાં નાખવાનો DAPનો ભાવ 2015માં 350 હતો, જે આજે 750 થયો છે. ડીઝલનો ભાવ 2015માં 50 રૂપિયા હતો, જે આજે 97 રૂપિયા થયો છે. હવે તમે જ કહો, આમાં ખેડૂતો આત્મહત્યા ન કરે તો કરે શું? ખેડૂતો ગામડાઓ ના છોડે તો છોડે શું? ખેડૂતો ખેતી ના કરે તો કરે શું? ખેડૂતો ફોજદાર ના બને તો બને શું? તમે સરદાર વલ્લભભાઈ પટેલની આ એક વાત યાદ રાખજો, જો ખેડૂતોની ઝૂંપડી નહીં રહે તો તમારા બંગલા પણ નથી રહેવાના, અને બંગલાની અંદર તમારા બાળકની થાળીમાં અનાજનો દાણો પણ નહીં રહે. જય જવાન જય કિસાન. જગતના તાતની વેદનાની વાતો વાર્તા સ્વરૂપે પહેલો અધ્યાય આવી ગયો છે. કળિયુગનો કકળાટ, સત્ય હકીકત આધારિત અધ્યાય પહેલો વજેરામના સ્વરમાં ગુજરાત બંધુ FFGના માધ્યમથી